वलसाड सहित राज्य में स्कूल फी मामले संचालकों अने सरकार साम सामे आवी गया होय तेवुं लागी रह्युं छे। एक बाजु बुधवारे ज्यारे सरकारी शाळाओ शुरू नहीं थाय त्यां सुधी फी न लेवाना आदेश आप्या, त्यां बीजी बाजु खानगी शाळा संचालकों द्वारा ऑनलाइन शिक्षण बंद करवानो पण निर्णय लीधो छे। शाळा संचालक महामंडळ आ निर्णय लेता मामलो खूब ज गरमाव छे। वलसाड जिला स्वनिर्भर शाळा संचालक जिला प्रमुख कपिल जीवनदासे पण जणाव्युं छे के राज्यनी 6000 जेटली शाळाओए आ निर्णयमां भाग लीधो छे, तो वालीओ फी नहीं आपे तो शिक्षकोने पगार केवी रीते आपवामां आवशे ते सवाल शाळा संचालक द्वारा उठाववामां आवी रह्यो छे। तो बीजी बाजु शाळा संचालकों ने सरकारना निर्णयो वच्चे विद्यार्थीनुं भविष्य पण खराब थतुं देखाई रह्यो छे। શાસ્ત્રી કપિલ જીવનદાસજી, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ વલસાડ જિલ્લા પ્રમુખ, ગુજરાત રાજ્યના શિક્ષણ માટે ખરેખર દુઃખદ ઘટના કહી શકાય એવો એક સર્ક્યુલર આજે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલો છે। ગુજરાતની સ્વનિર્ભર શાળાઓ ટોટલ ફીસ ઉપર ચાલનારી શાળાઓ હોય છે। આજે कोविड ने कारण, कोरोना ने कारण, महामारी ने कारण समस्या चौक्स है, पण शिक्षण की पाछळ पण हजारों ने लाखों स्टाफ संकळायेलो छे दरेक स्कूलों साथे, अने दरेक शिक्षण स्टाफ के बिन शैक्षणिक स्टाफ, वॉचमेन, रसोया, ड्राइवरो, कंडक्टरो थी माडीने बधा स्टाफ नो चूलो त्यारे ज सळगे छे ज्यारे वालीओ फीस भरे छे અને એ ફીઝમાંથી શિક્ષણ સંસ્થાઓ સ્ટાફને પગાર આપે છે। આજે સરકારશ્રીએ જાહેરાત કરી કે જ્યારથી સ્કૂલમાં લોકડાઉન ચાલુ થયું ત્યારથી, સ્કૂલો ચાલુ ન થાય ત્યાં સુધી વાલીઓએ ફી ભરવી નહીં અને સ્કૂલોએ ફી લેવી નહીં। આ ખરેખર દુઃખદ છે। હવે પછીથી શાળા સંચાલક મંડળ ગુજરાત રાજ્યની 6000 સ્કૂલોએ આજે એ નિર્ણય લીધો છે કે આજથી એટલે આવતીકાલથી જ ઓનલાઈન શિક્ષણ સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવશે અને શિક્ષક સ્ટાફ પણ નહીં ભણાવી શકે, જ્યારે એમને પગાર નહીં મળે, પેરેન્ટ્સ ફીસ નહીં ભરે, આ બધી એક સાયકલ હોય છે। એ સાયકલ બંધ થઈ જાય તો અંતે નુકસાન તો બાળકનું જ થવાનું છે। સજ્જન વાલીઓ સમજે છે, આજે ઘણા બધા વાલીઓ ફીસ પણ ભરે છે, પણ સરકારશ્રીના પરિપત્રને કારણે શિક્ષણ જગત ઉપર બહુ મોટી ઘાત થવાની છે। એટલે જ્યાં સુધી આ સર્ક્યુલર પાછો ન ખેંચાય અથવા એને સ્ટે કરવામાં ન આવે ત્યાં સુધી ગુજરાત રાજ્યની તમામ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ ઓનલાઈન શિક્ષણ સદુખ દુઃખ સાથે બંધ કરશે। આ બાળકો અમારા જ છે, અમારા જ રહેવાના અને અમે અમારા જ માનવાના, પણ સંજોગોવશાત આવો કઠોર નિર્ણય લેવામાં આવ્યો છે, તો આ નિર્ણયને તમામ સ્કૂલો એને સ્વીકારશે અને ઓનલાઈન શિક્ષણ આવતીકાલથી બંધ થશે।